कोई एब्सेंट हुआ तो क्लास रिकॉर्डिंग भेज दो। फीस कलेक्शन ऑटोमेटिक। मार्केटिंग कैसे करेंगे? टीचमेंट वेबसाइट बना के देगा ना। टीचमेंट? अब पूरे इंडिया को मैथ्स पढ़ाओ सर। चाहे जैसी भी जरूरत हो, टीचमेंट पे टीचिंग आसान है। आज ही डाउनलोड करें टीचमेंट, इंडिया का नंबर 1 टीचिंग ऐप। હેલો મિત્રો, સ્વાગત અમારી ચેનલ ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં। અને મારા વિડીયોના આગળ તમે જે એડ જોઈ ટીચમેન્ટ વાળાની, અને તમારે પણ 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા નથી અને તમારે પણ આવી રીતે જ પોતાના વિડીયોમાં એડ જોઈએ છે, તો એના માટેનો પ્લીઝ મેં વિડીયો બનાવ્યો એ જોઈ નાખજો। અહીંયા આઈ કાર્ડમાં પણ મૂકી દઈશું, તો એ વિડીયો તમે જોઈ નાખજો। અને એમાં પૂરી માહિતી આપેલી છે, તમે પણ કેવી રીતે 1000 સબસ્ક્રાઈબર વગર તમે કેવી રીતે પોતાના યુટ્યુબ ચેનલના વિડીયોમાં એડ મૂકી શકો છો। અને બીજી વાત એ છે કે હવે આપણો જે આ વિડીયો છે ને સી લેંગ્વેજના ટ્યુટોરિયલ પાર્ટ 2 છે। અને જો તમે સી લેંગ્વેજ ટ્યુટોરિયલ પાર્ટ 1 નથી જોયો તો પહેલાં એ જોઈ નાખજો, તો તમને આ વિડીયોમાં ખબર પડશે, નહીં તો તમને કશું ખબર નહીં પડે। તો એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ અને અહીંયા આઈ કાર્ડમાં મૂકી દઉં છું, તો પ્લીઝ એમાં એ જોઈ નાખજો એ વિડીયો, અને પછી જ આ વિડીયો જોજો તો તમને ખબર પડશે, એના વગર તમને કદાચ ખબર નહીં પડે। તો ચલો આપણે જઈએ આપણા લેપટોપની સ્ક્રીન ઉપર। તો મિત્રો આપણે આવી ગયા છે આપણા લેપટોપની સ્ક્રીન ઉપર, અને આપણે ચલો ફટાફટ પર નવી ફાઇલ ખોલી લઈએ। પહેલાં તો આપણે આપણી ફાઇલને નામ આપીને સેવ કરી નાખીશું। આપણો આ ટ્યુટોરિયલ 2 છે, તો ટ્યુટોરિયલ 2 કરીને આ ફાઇલને સેવ કરું છું, અને પાછળ .c લગાવવાનું ના ભૂલતા, કેમ કે આ સી ફાઇલ છે તો સીનું એક્સટેન્શન .c છે, તો એના વગર તમારી ફાઇલ રન નહીં થાય। તો તમે જ્યારે પણ સી લેંગ્વેજની ફાઇલ સેવ કરો તમારે .c લગાવવું ફરજિયાત રહેશે। તો એ સી લેંગ્વેજના ઇનપુટ અને આઉટપુટ ફંક્શનનું ઇમ્પ્લિમેન્ટ દર્શાવતો વિડીયો છે, તો આ વિડીયોને ખૂબ જ ધ્યાનથી જોજો અને સમજી લેજો। એ મહત્ત્વનું કેમ છે કારણ કે આ વિડીયોની મદદથી તમે આગળ પણ ઘણા બધા પ્રોગ્રામ કરી શકો છો, એટલા માટે આમાં કોઈ કહી રહી ગયા તો પ્લીઝ ટેલિગ્રામ ગ્રુપમાં મેસેજ કરીને પણ જણાવી દેજો અમને, તો તમે આન્સર આપીશું અને તમારે કોઈ પણ કચાશ ના રહી જાય અને તમારું બેઝિક મજબૂત રહે સી લેંગ્વેજનું। પોતાની સાથે સાથે અહીંયા લખતો પણ જઈશ, તો તમને કદાચ હું બોલું એમાં ખબર ના પડે તો સાથે ટાઇટલમાં આવી રીતે લખતો પણ જઈશ, તો તમને ખબર પડતી રહે કે હું શું કહેવા માગું છું। આપણે આપણો પ્રોગ્રામ સ્ટાર્ટ કરીએ છીએ, તો આનું સી લેંગ્વેજનું બેઝિક છે હેઝ ઇન્ક્લુડ અને બ્રેકેટની અંદર stdio.h, આ એનું બેઝિક છે। મેં આને સી લેંગ્વેજનું બેઝિક એના માટે કીધું કેમ કે આ સી લેંગ્વેજનો કોઈ પણ પ્રોગ્રામ લખો તો સૌથી પહેલાં આપણે આ વસ્તુ લખવી જ પડે, એના વગર આપણું પ્રોગ્રામ સ્ટાર્ટ જ ના થાય। આપણે લીધું છે વોઇડ મેઇન ફંક્શન, હવે એના નીચે 2 છગડા કૌંસમાં હવે આપણો પ્રોગ્રામ લખવાનો સ્ટાર્ટ કરીએ છીએ। તો સૌથી પહેલાં આપણે એક ઇન્ટીજર લઈશું, એ કરીએ અને બાજુમાં સેમિકોલન લગાવવાની રહેશે। હવે આપણે લઈએ છીએ પ્રિન્ટએફ ફંક્શન। પ્રિન્ટએફ ફંક્શન એ શું કામ કરે છે અને કેવી રીતે કરે છે એનું મેં તમને આગળના વિડીયોમાં તમને જણાવેલું છે, તો પ્લીઝ એ વિડીયો પહેલાં જોઈ લેજો, પછી જ આ વિડીયોમાં આવજો, તમને વધારે ખબર પડી શકે આ વિડીયોની અંદર। તો પ્રિન્ટએફ ફંક્શનનું કાર્ય છે કે આપણે કોઈ પણ જે પણ આપણે લખીએ સ્ટેટમેન્ટમાં એ બધું પ્રિન્ટ કરાવે આઉટપુટ સ્ક્રીન અંદર। એવું જ બીજું ફંક્શન આપણે નવું લઈએ છીએ સ્કેનએફ કરીને। તો સ્કેનએફ ફંક્શન એ શું કરે છે, તમારે યુઝર જોડેથી કોઈ ડેટા લેવો હોય તો એના માટે તમારું સ્કેનએફ ફંક્શન કામ કરે છે। તો તમે બરાબર દેખી લો એનું સ્ટેટમેન્ટ કેવી રીતે લખાય છે। તો આમાં સ્કેનએફ ફંક્શનમાં આપણે %d લખ્યું છે અને એના પછી આપણે એન્ડ એ લખ્યું છે। સ્કેનએફ ફંક્શનની અંદર આપણે %dની મદદથી આપણે આઉટપુટ સ્ક્રીનની અંદર આપણે યુઝર ડેટા જે લખશે કીબોર્ડની મદદથી, તો એ બધું લખાય એના માટે આપણે %d લખેલ છે અને એના પછી એન્ડ એ લખેલું છે, એટલે ઇન્ટીજર એની અંદર એ ડેટા એટલે કે એ વેલ્યુ સ્ટોર થશે। તો ફરીથી પણ આવું નવું આપણે ફંક્શન હું ફરીથી લખું છું તો તમને
ખબર પડી શકે કે કેવી રીતે કર્યું. અને પ્લીઝ આ પ્રોગ્રામને ધ્યાનથી સમજજો બરાબર, અને કોઈ ક્વેરી હોય તો મને પૂછી લેજો, તો તમને વધારે ફાવશે પ્રોગ્રામ આગળ કરતાં. અને આ પ્રોગ્રામ એક ઇન્ટીજર વેલ્યુને ઇનપુટ કરાવતો છે, અને આઉટપુટ એનું કેવી રીતે હોય છે, આપણે જે ઇનપુટ કર્યું છે એનું આઉટપુટ કેવું આવશે એ દર્શાવતો પ્રોગ્રામ છે. ટૂંકમાં કહું તો તમે આ પ્રોગ્રામ એવો છે કે તમે યુઝર જે પણ ડેટા નાખે છે તો એ ડેટા શું નાખ્યો છે એનો ફરીથી પ્રિન્ટ કરાવશે સ્ક્રીન ઉપર કે તમે આ ડેટા નાખ્યો છે, તો એ પ્રોગ્રામ છે એનો. અહીંયા પ્રિન્ટ ફંક્શનમાં ફરીથી લખ્યું છે, એમાં મેં લખ્યું છે નંબર ઇઝ, એટલે નંબર ઇઝ એવું પ્રિન્ટ થશે. એના પછી %d છે, %d એ સ્કેનએફનું છે, એટલા માટે તમારે જે પણ સ્કેનએફમાં નાખ્યું છે, તમે જે કંઈ પણ નંબર કે કોઈ પણ ના સ્પેલિંગ જે પણ તમે સ્કેનએફ ફંક્શનમાં લખ્યું હોય એ વસ્તુ તમે %dમાં સ્ટોર થશે અને એમાં સ્ટોર થશે, એટલે એ આલ્ફાબેટની અંદર. તો એ ઇન્ટીજર આપણે આપેલો છે સ્ટાર્ટિંગના, આપણે પ્રોગ્રામના સ્ટાર્ટિંગમાં જ આપેલો છે, તો એ જે આપણું પ્રિન્ટ કરેલું છે એ વસ્તુ આમાં પ્રિન્ટ થશે. હું માનું છું કે આ ભાગ થોડો વધારે પડતો કોમ્પ્લિકેટેડ થઈ ગયો છે, પણ આ થોડુંક લોજિક લગાવવાની વસ્તુ છે, એકદમ સિમ્પલ વસ્તુ છે. તમને ના ખબર પડે તો પ્લીઝ ટેલિગ્રામમાં મને પાછું ક્વેશ્ચન પૂછી લેજો. હું પણ માનું છું આ થોડુંક આ જેટલો મેં ભાગ કીધો એ બહુ જ કોમ્પ્લિકેટેડ છે, એટલા માટે સમજતા તમને વાર લાગશે. એકદમ સિમ્પલ ભાષામાં પ્રોગ્રામનું સમજાવું. 8મી લીટી એટલે કે પ્રિન્ટ ફંક્શનથી તો સૌથી પહેલાં આઉટપુટ સ્ક્રીનમાં આવશે એન્ટર અ નંબર, એટલે તમે કોઈ પણ નંબર તમે એની અંદર નાખશો તો એ નંબરની વેલ્યુ એ નંબર નાખવા માટે તમારે સ્કેનઅપ ફંક્શન ઉપયોગ કરવો પડશે કે યુઝર એને ટાઈપ કરી શકે. તો એ જે નંબર છે એ આલ્ફાબેટ એમાં સ્ટોર થશે, ઇન્ટીજર એમાં. તો એ રીતે એમાં સ્ટોર કરી નાખશે, અને એના પછીનું બીજું પ્રિન્ટએફ લખેલું છે 10મી લીટીમાં, તો એમાં શું કહેવા માંગે છે તમારો જે નંબર, તો તમારો જે નંબર છે તો એ %d માં આપણે આની પહેલાંનો જે નંબર નાખેલો છે તો એ નંબર તમે કયો નાખ્યો છે એ દર્શાવશે તમને. કે હવે તમને કંઈક થોડી ખબર પડી હશે સી લેંગ્વેજમાં. હા, માનું છું કે બહુ હાર્ડ નથી, પણ બહુ ઇઝી પણ નથી ને બહુ હાર્ડ પણ નથી. આ એકદમ મિડલ લેવલ લેંગ્વેજ છે, તો તમારે થોડુંક તો સમજવું જ પડશે. અત્યારે દેખી શકો છો કે આઉટપુટ સ્ક્રીન ઉપર એન્ટર નંબર આવ્યું છે, જે પહેલું પ્રિન્ટએફ છે. તો આમાં કોઈ પણ આપણે નંબર એન્ટર કરવા માટે આપણે કોઈ પણ નંબર એન્ટર કરીશું તો એ એન્ટરની પરમિશન આપવા માટે આપણે સ્કેનઅપ ફંક્શનનો ઉપયોગ કરવો પડશે. તો આપણે 12,000 લખ્યા છે, તો એના પછી દેખો એન્ટર કરીશું આપણે નંબર ઇઝ 12,000, એટલે 12,000 આપણે લખેલા આવે છે કે તમારો નંબર જે લખ્યો એ 12,000 છે, એટલે જે એન્ટર નંબર એ પ્રિન્ટ કરે છે. અને મોટી સ્ક્રીનમાં તમને બતાવી દઉં તો એન્ટર નંબર પ્રિન્ટએફ ફર્સ્ટનું છે, પછી આપણે અંદર નંબર એન્ટર કરવા માટે સ્કેનઅપ ફંક્શન ઉપયોગ કરે છે, અને પછી આપણે એન્ટર નંબર આપણે કયો એન્ટર અંદર નંબર કર્યો છે એ બીજા પ્રિન્ટએફની અંદર આપણે એમાં જે સ્ટોર થયું છે એ આવે છે. બસ આટલો જ હતો આનો પ્રોગ્રામ. તમારા માટે પ્લીઝ એક ક્વેશ્ચન છે, તો એ તમે મને કોમેન્ટ કરજો અથવા તો ટેલિગ્રામ ગ્રુપમાં પણ મને મોકલજો. એનો પ્લીઝ આન્સર તમને પણ સાથે સાથે ફાવતું રહે, બરાબર. તો આ પહેલો ક્વેશ્ચન છે કે તમારે આવો જ બીજો એક પ્રોગ્રામ બનાવવાનો છે, એન્ટર અ કેરેક્ટર કાં તો એન્ટર ધ નેમ એવું લખીને. જો આઉટપુટવાળો બનાવવાનો છે એમાં તમારે ફર્સ્ટ પ્રિન્ટએફમાં એન્ટર ધ નેમ રાખવાનું છે, અને જે બીજું પ્રિન્ટએફ છે એની અંદર તમારે યોર નેમ ઇઝ એવું લખવાનું છે, અને સ્કેનઅપ ફંક્શનમાં તમારે આવું જ રાખવાનું છે. અને તો તમારે એની આઉટપુટ સ્ક્રીન કેવી આવી જોઈએ કે તમારે પહેલાં લખેલું આવું જોઈએ એન્ટર ધ નેમ, પછી તમે તમારું નામ લખી શકો અને એના પછી એન્ટર આપો તો તમારે એવું બીજી લાઈન એવી લખેલી આવે કે યોર નેમ ઇઝ, આપણે મારું નામ જીત છે તો અંદર યોર નેમ ઇઝ જીત એવું લખેલું આવવું જોઈએ, તો તમારો પ્રોગ્રામ સક્સેસ થયો કહેવાય. અને હવે બીજો ક્વેશ્ચન એ છે કે તમે સ્કેનઅપ ફંક્શન લખો છો તો ત્યારે ફર્સ્ટ પ્રિન્ટની લાઈન ઉપર આવી અને સ્કેનઅપ પછીનું જે પ્રિન્ટએફની લાઈન નીચે આવી તે નીચે કેમ આવી, તો એનું જે કારણ છે એ તમારે જણાવવાનું કહેશે મને. કારણ કે આપણે અહીંયા આગળ સ્લેશનો ઉપયોગ કર્યો નથી, તે છતાં પણ આપણે પહેલું પ્રિન્ટએફ અને બીજું પ્રિન્ટએફની લાઈન એકબીજાની નીચે આવી છે, એટલા માટે તમારો એ ક્વેશ્ચન છે કે તમારે ન્યૂ લાઈનમાં કેમ આવ્યું એ મને જણાવવું રહેશે. તમે ચિંતા ના કરતા, તમને નહીં ખબર હોય તો હું તમને જણાવી દઈશ, આના પછીના વિડીયોમાં તમને એનો આન્સર આપી દઈશ. તો બસ તમને આ પ્રોગ્રામ ફાવ્યો હોય તો બરાબર છે, એ તમે મારી જોડે શીખી લેજો. આવી રીતે આગળ પણ હું મૂકતો જ રહીશ ટ્યુટોરિયલ. તો મિત્રો આશા રાખું તમને આ વિડીયોમાં પૂરેપૂરી ખબર પડી હશે, અને કંઈ પણ ક્વેરી રહી ગઈ હોય, તમે કોઈ સવાલ હોય તો પ્લીઝ ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થઈ જજો.
અને મને આ ક્વેશ્ચન પૂછી શકો છો ટેલિગ્રામ ગ્રુપની અંદર, અને પર્સનલમાં પણ મને ક્વેશ્ચન પૂછી શકો છો. ના એ ખૂબ જ સી લેંગ્વેજનું બેઝિક છે. જો આ તમને ફાવશે આવા પ્રોગ્રામ, તો તમને આગળના પ્રોગ્રામ પણ ફાવશે. આગળના પ્રોગ્રામ કેલ્ક્યુલેટર જેવા બનાવવાના હશે, આપણે એડિશન સબટ્રેક્શન એવું બધું કરવાનું આવશે, સરવાળો બાદબાકી. તો આ પ્રોગ્રામ જો તમને કચાશ રહી છે આ પ્રોગ્રામ શીખવામાં, તો તમને આગળના પ્રોગ્રામમાં કંઈ ખબર નહીં પડે. તો પ્લીઝ કોઈ ક્વેરી હોય તો ફટાફટ સવાલ પૂછી લેજો મને ટેલિગ્રામ ગ્રુપની અંદર, અને ટેલિગ્રામમાં જોઈન ના થવા તો પ્લીઝ જોઈન થઈ જજો. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. અને મારી ઇન્સ્ટાગ્રામ પર ફોલો ના કર્યો તો ફટાફટ ઇન્સ્ટાગ્રામ પર ફોલો પણ કરી નાખજો. અને બસ તમને આ વિડીયો ગમે તો ફટાફટ વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો વિડીયોને. સ્ટે સેફ, સ્ટે હેલ્ધી. થેન્ક યુ.